હલો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે ફરીથી એક નાસ્તો બનાવીશું, પૌવાનો ચેવડો. પૌવાનો ચેવડો જે બજારમાં મળે છે ને તેવું જ પૌવાનો ચેવડો આપણે બનાવશું. ઘણા જણાની કમ્પ્લેન હોય છે કે અમારા ચેવડામાં તેલ રહી જાય છે, પૌવા સરખા તળાતા નથી. તે કમ્પ્લેન આજે આપણે દૂર કરીશું અને જે બજારમાં મળે છે એવો ટેસ્ટી ચેવડો ઘરે બનાવશું. આ તમે બનાવીને રાખી શકો છો, મહિના સુધી ખરાબ નહીં થાય અને દિવાળીના દિવસે પણ તમે બનાવીને રાખી શકો છો. તેના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે અને સામગ્રી બતાવી દો. તેના માટે મેં કાજુ લીધા છે, પીસેલી ખાંડ છે, હળદર છે, મીઠું છે, કાળી દ્રાક્ષ છે, સિંગદાણા છે, ટોપરું છે, મરીનું ભૂકું છે, લીલા મરચાં છે, લીમડો છે અને પૌવા છે તળવા માટે. પહેલાં આપણે એક મસાલો કરી લઈએ એનું. તેના માટે આપણે પહેલાં મીઠું લેશું, હળદર લેશું, દળેલી ખાંડ લેશું અને મરીનો ભૂકો લેશું. બધું મિક્સ કરીને રાખી દઈએ એટલે એક સરખું બધું ચેવડામાં ભરી જશે. ક્યાંક વધુ ને ક્યાંક ઓછું એવું નહીં લાગે. જો તમે છૂટું છૂટું નાખશો તો ક્યાંક વધુ પડશે, ક્યાંક ઓછું લાગશે, ક્યાંક મીઠું લાગશે, ક્યાંક સ્વીટ લાગશે, ક્યાંક ખારું લાગશે. એટલે આ મસાલો પહેલાંથી બનાવી લેજો. મેં આ મસાલો મિક્સ કરીને રાખ્યો છે. તેલને એકદમ સરસ ગરમ થવા દેજો, નકર તેલમાંથી વાસ આવશે. તેલ ગરમ થાય પછી આપણે બધા તળી લઈશું બધી વસ્તુ. પહેલાં આપણે સિંગદાણા નાખીએ. સિંગદાણાને તળી લેશું. પહેલાં આપણે સિંગદાણા નાખ્યા છે, આપણે સિંગદાણાને એકદમ સરસ તળી લેશું. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ ચેવડો એકદમ ટેસ્ટી થશે. નાના મોટા બધાને ભાવે તેવો ચેવડો બનશે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. આપણા સિંગદાણા તળાઈ ગયા છે, તેને હું કાઢી લઉં છું. હવે આપણે કાજુ તળી લેશું. કાજુને બહુ લાલ નથી કરવાના. એવી જ રીતે આપણે કિસમિસ તળી લેશું. મેં કાળી દ્રાક્ષ લીધી છે, તમે કિસમિસ લઈ શકો છો. દ્રાક્ષ જેવી તળાશે એવી ઉપર આવી જશે. એવી જ રીતે આપણે ટોપળો તળી લેશું. લીમડાને પણ તળી લેશું અને લીલા મરચાંને તળી લેશું. લીમડાના પાન અને લીલા મરચાં પણ આપણા તળાઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈએ, સાઈડમાં રાખીએ. આ બધું આપણું તળાઈ ગયું છે. હવે આપણે પૌવા તળીશું. પૌવા તળવા માટે આવો જારો આવે છે. આવા જારાનો તમે ઉપયોગ કરશો તો પૌવા તમારા એકદમ સરસ તળાશે અને તેલ પણ રહેશે નહીં. એકદમ સરસ તેલ લાવવા દેજો. અને આવું એક વાસણ લઈ તેમાં મેં પેપર મૂક્યું છે, છાપો મૂકી દેજો એટલે તેલ બધું હશે નીકળી જશે એમાં. હવે આપણે પૌવા તળી લઈએ. આવી રીતે પૌવા તળજો, બધું તેલ નિતારી દેજો. હું બધા પૌવા તળી લઉં છું. જેવું પૌવા તળીને તમે નાખો એમાં 1 ચમચી મસાલો નાખી દેજો એટલે મસાલો ભળતો થશે એમાં. જો મારા પૌવા એકદમ સરસ તળાય છે.
બધું તેલ નિતારી લેજો. જુઓ મેં બધા પૌવા તળી લીધા છે. મેં મસાલો બધો નાખ્યો તો 1 ચમચી, એક વાર પૌવા તળીને એક વાર મસાલો નાખ્યો તો. ખાટું મીઠું તમે તમારી રીતે કરી શકો છો. આમાં તમે લીંબુના ફૂલ પણ નાખી શકો છો. હવે જે પેપર હતું એ આપણે કાઢી લઈશું. જુઓ બધું તેલ પેપરમાં આવી ગયું ને. આમ કરવાથી તમારું તેલ રહેશે નહીં ચેવડામાં અને ચેવડો એકદમ સરસ બનશે. હવે આપણે કાજુ છે, સિંગદાણા, દ્રાક્ષ છે, ટોપરું બધું મિક્સ તળ્યું હતું તે બધું નાખી દઈએ આમાં. બધું મિક્સ કરી લઈએ. એકદમ બજારમાં મળે છે એવું જ ચેવડો ઘરે તૈયાર થશે. ખાંડ અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. બજારમાં મળે તેવું ચેવડું તૈયાર છે આપણું. આમાં ડ્રાયફ્રૂટમાં તમે બદામ નાખી શકો છો, કાજુ વધારે નાખી શકો છો, જેવું તમને ભાવે તેવું. કાજુ દ્રાક્ષવાળો ડ્રાયફ્રૂટ ચેવડો આપણો તૈયાર છે. તેને આપણે સર્વ કરીએ. જો આપણો ટેસ્ટી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ચેવડો તૈયાર છે. તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. દિવાળી નાસ્તામાં બહુ સરસ લાગશે અને રેગ્યુલર પણ તમે ઘરે બનાવીને રાખશો તો આ મહિના સુધી ખરાબ નહીં થાય. તમને બધાને મારા જય માતાજી.